તમે ચાલી વગાડો છો ધોયેલ મુરાજી ભાઈ પાછા. અમરભાઈ મને કીધું, મને કે રેવા દે વસંત, આ નહીં આગળ વધ્યા. અમે આવ્યા જામનગર. જામનગર આવ્યા એટલે મને કે વસંતભાઈ તમે એક ફોન કરો. કીધું કોને? મને કે અમરભાઈ ને. મેં કીધું કેમ? અરે તમે સમજાવો કે ઈ જો વિનુભાઈ કરમચંદાની ને એમ કહે કે ફિલ્મ એટલે શું, એનો મતલબ શું? આ દીધું સિવાય કોઈને ખબર નથી. મેં દીધું એવું એમ કઈ ન કરવા. કીધું તમે સાંભળો યાર. તો મેં કીધું તો એક કામ કર, આવતીકાલે આપણે એને જ બેને અહીંયા બોલાવીએ. તારી છેલ્લી ઈચ્છા હોય, તું મારું લોહીપી મામા, મારા એકે કામ થતા નથી, તારે હીરો થવું છે. નહોતો મને જો વસંતભાઈ ફસકી ન દેજો, બહુ લાંબે સુધી આપણી આ જિંદગી કાઢવાની છે. મેં તારે કાઢવાની છે, તારા બત્રી માણાના કુટુંબે કાઢવાની છે, મારું લોહી ન પી. એમ નહીં, કોઈને ખબર જ નથી ફિલ્મ એટલે શું. જો હું તમને કહી દઉં, આખે આખું ફિલ્મ બને ને એનો પેલો પ્રશ્ન એક જ આવે, શું? તો કે આવો પ્યાર કરે. જો તમને કહી દો, તમને સાચું લાગે તો ધીર્યાનો વાહ થાબર દો. મેં કીધું બોલ. જો પેલવેલા છે ને ફિલ્મમાં ક્લાઇમેક્સમાં, આવો પ્યાર કરે હીરો હિરોઈન, બરાબર છે? પછી તો કે દૂર ગગન કી છાઉં મેં, કુટુંબ થી દૂર આઘા આઘા છે, તો બુદ્ધિશાળી. પછી પછી દૂર જેટલા હોય એટલા જ તરત કે આ ગલે લાગી જા. ચાલ બુદ્ધિ તો છે જ. સાંભળો વસંતભાઈ, સાંભળો, મારું કોઈ સાંભળતું નથી. એવી જબરદસ્ત સ્ટોરી થશે ને આપણી, દુનિયા જોશે. માણસ તો બાજી ઉખેડી લઈએ, કહું તો ટીકી થતું એવું ફિલ્મ બને. પણ અલગ કોણ સમજાવો બધાને શું. અને પછી આ ગલે લગજા થાય ને, પછી તો સીધું નાઈ તીન લંડન ધેન તને, ને નાઈ તીન લંડન. પછી તો બધા હાથી જ વાત કરવાની છે. અભી તો મેં જવાન હું, આવું બધું હાલે છે. પછી ઇશ્ક ઇશ્ક આવે. લગ્ન પછી પ્યાસા, જેટલા લગ્ન થઈ ગયા તેને પૂછો, હિરોઈન માં આવું જ થાય. એમ થઈ જાય, લગ્ન થઈ જાય, લવિન તોક્યો, આ તે બધું થઈ જાય. પછી પ્યાસા આવે, પ્યાસા આવે ને પછી જે સોલે થાય, સોલે હું તમને ઈ જ સમજાવું છું. આખું સોલે ને સોલે પતે એટલે તરત આગ લાગે. આગ પછી સંગમ થાય. પણ તકલીફ ક્યાં પડે ખબર છે? હીરો હિરોઈન ને પ્રેમ કહી દો હોય ને, એ છેલ્લે લવ મેરેજ માં આવે. લવ મેરેજ કોઈના ટૈકા છે ના ટકે. એટલે જેવું લવ મેરેજ પૂરું થાય એટલે તરત મહાભારત. મારા દીકરા ફિલ્મ માંથી સિરિયલ માં આવી જાય છે પાછા વળી જાય. મહાભારત થયું એ ભેગું તરત કાનૂન. અને કાનૂન આવે એટલે તરત તલાક. લો આખી આખી સ્ટોરી તમને કહી દીધી. જાઓ, હું ક્યાં જાઉં? વાત કરો યાર. એમ કે ધીરિયા પાસે દિમાગ છે, મારે કોઈને વાત કરવી નથી. તું જાણ, તારું કામ જાણે, તું હીરો તરીકે નો હાલ. આ વસલો બોલે છે ને, તું મને યાર તું કરા હું કરા દેમાં. એમ નહીં, કાંઈ વાંધો નહીં ભાઈ, તો સમય અમારો હોય છે એટલે તમે કહો છો ને, ત્યાંથી તને ન બોલાવું. બસ તું મરી ગયો, બસ ધીરો તારા માટે મરી ગયો, બસ જાઉં છું. કાંઈ ની મદદ ન કરતો ભાઈ, ગયો. ત્રણ ચાર દી સુધી તો મને કઈ ખબર ન પડી. પાંચમે દી એના બાપ નો ફોન આવ્યો, ક્યાં નાખે એવો છોકરાને. મને શું ખબર, હું તમારા છોકરા કેમ? છોકરાને ક્યાં ખબર નથી તને, દીરીઓ ક્યાં છે? મને મળ્યો નથી. ચાર પાંચ દી પેલા મને કેતો તો, મને કે જો હીરો ન બનાવવો હોય, મને કઈ ન કરવું હોય તો તું તારે જવા દે. કઈ દે દીરીઓ મરી ગયો મારા માટે, એવું ગયો છે. જો વસંત ક્યાંય આડાવરો રાખ્યો હોય તો કહી દે, નકર ધરમસિંહ જેવો કોઈ ખરાબ નથી. મેં કીધું પણ મને કઈ ખબર જ નથી. 3 મહિના વાતને પતી ગયા,
અને એક દી હું તો બેંકેથી જ્યાં ઘરે જતો હતો ને, તો જીન્સનું પેન્ટ બેન્ટ હાઈ ક્લાસ વાળ બાળ ઓરલે અપ ટુ ડેટ ટેન ઠાપ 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 લ્યુના ઉપર પાછું મારી બાજુમાંથી નીકળી ગયો. મને તો કઈ ખબર નહીં, આપણે તો આવી રીતે તો કોઈ જોયું નહીં, મને મગજમાં જ ન આવ્યું. તું થોડોક આગળ ગયો ને લ્યુના પાછવાડ ભૂમ કરીને બસ ભૂલી ગયો. ધેરીઓ છો ધેરીઓ, એટલી વારમાં ભૂલી ગયો 3 મહિનામાં. ધીરે તને તો કેદી નો હા ગોતો જ ને, હવે તો જે દી સામે હતો તે દી તમને દેખાણો નહીં, હવે ગોતો છો. મેં કીધું તારા બાપુના બે ત્રણ ફોન. કઈ વાંધો નહીં વસંતભાઈ, અને બીજું એક તમને કહી દઉં, લીવના પાછું એટલે વાયદો છે કે તમે જયારે ને ત્યારે રસ્તામાં ધીરીઓ ને ધીર કુકડી નો ને એ બધું હવે બંધ કરી દેજો. આ જોયું જીન્સ નું પેન્ટ 1800 રૂપિયાનું લીધું છે, જોયું સેટ કેવા પડે જોયા તમે. આ ધીરીઓ હવે ભૂલી જાઓ. હવે તમે જો ફિલ્મમાં કેટલા તમે કહેતા હતા ને હું ફિલ્મમાં ન હાલું, એક દી તમને કરીને દેખાડું, તમે પોતે મોઢામાંથી એમ કહેશો કે ના ધીરીઓ કંઈક છે. તો મેં કીધું જીરુ મારે ક્યાં તારી, બધાને વાંધો છે મને બધી ખબર છે. હું આને હાલતમાં મારા બાપ આગળ બે વાર જાઈશ, એક વાર નહીં બે વાર જાય, એને થાય કરી લઈએ. આ રીતે જ જાય આપતો દે, બાલની હેરસ્ટાઈલ જોયા કરલી કરાવે છે, કરલી હેર શું કહેવાય આને, કરલી થયા છે તારા બાપના ઘરે કોઈ થી કરલી. મેં તું મને યાર એમ નહીં, હવે સભ્યતા રાખવાની આપણી, અરે હીરો છીએ જેમ તેમ ના મળીએ કોઈને. તને કોને બુક કર્યો, શેનો હીરો તું, એ બધું આવી જાશે સામે, દૂધ નું દૂધ ને પાણી નું પાણી, તું ભૂલી ના જાજે. તને એમ કે તું એક જ કલાકાર નો દીકરો, બાકી બધા નકામી ને એમ જોઈ લેવે તું આપણી જમાવટ. બાજુમાંથી નીકળું છું તું મને બોલાવતો નથી. પણ મેં કીધું ધીરું હું તને ઓળખો, હા ઓળખો નહીં, સમજી ગયો ને તું, દુનિયાએ મને ઓળખો જ નથી યાર. ધીરું કોણ છે જજે, હવે તો હું શું દુનિયાને દેખાડું છું. તું શું ક્યાં ગયો તો મને વાત કે, ઘરે આવવું પડે, આવી બધી વાતો જાહેરમાં ના થાય. ધીરુને હવે થોડું થોડું ખાનગીકરણ છે આવી વાત ને, તારે શેનું એમ નહીં, તું ઘરે આવ ને એટલે ખબર પાને, હું તને કહું 6:15 આવજે, તી પેલા ફ્રી નથી. ઇંગ્લિશ બધે શીખવું છે બાપુ, તું આવ તો ખરો ઘરે તને ખબર પડે. તો હું 6:15 એને ઘેરે પહોંચી ગયો એટલે એનો બાપ બેઠો હતો, પોતે સોફા ઉપર બેઠો હતો. મેં કીધું ધીરુ કેમ, બાપ વ્યવસ્થિત બેઠો છે ને જોયું ને, હવે તો બધા વ્યવસ્થિત જ બેસશે, તું બેસી જાય. બેસી ગયો એટલે મેં કીધું બોલ હવે શું, હવે તમે સાંભળો હું 3 મહિના ક્યાં હતો. મેં કીધું હા, ઈ કે ધીરુ તું 3 મહિના તારો બાપે મારું લોહી પી ગયો, તું ગયો તો ક્યાં. વસંતભાઈ આખી રાત વિચાર કર્યો ને, લતાએ ભલે ના પાડી, તો મામાને કે ના પાડી, જેટલી હિરોઈન બધી ભલે ના પાડી, આપણને કઈ વાંધો નહીં. પછી મને એક દી રાતના દિમાગ આવ્યો, ચાલો સાઉથ ની અંદર કેવી હિરોઈન, હેમા માલિની, દયા પ્રદાન, શ્રીદેવી, પદ્મિની, વૈજયંતી માલા, ને આ બધી સાઉથ ની કેવી, પણ કેવી સુંદર મજાની સરસ હીરો બધા જોયા, કાળા કાળા કોળા દેવા. એટલે મને રાતમાં સપનું આવ્યું કે થલું સાઉથ ની છોકરીઓ છે ને એ ગમે એવો હીરો હોય ને તો હલાવી લઈએ, બોલો. એટલે હું સીધો સાઉથ ઉપડી ગયો. પછી બહુ મને તકલીફ પડી શરૂઆતના 15 દિવસ, કમલાસન મળી ગયું, જોકે શરૂઆતમાં એને મારી બહુ ખબર ના પડી, પણ પાછળથી તો એને પડી ગઈ. પણ બધું ગોઠવી આવ્યું. શું ગોઠવ્યું એ તો તમને કહું છું, નક્કી કરી નાખ્યું બધું, જોકે મારા બાપને મારી કઈ કીધું નથી, પણ તમે એક કહી દેજો એને કે હવે ધીરીઓ સ્ટાર બનવાની તૈયારીમાં છે. તું કેજે બધું એમ નહીં, હું તો કઈ છે હજી જોશે એના આંખેથી બોખલી ને જબે થતું. એનું બાપ બધું સાંભળે, મને કે ખોટે રવાડે છો, હું તો બોલજે જ ના, તારા ભરોસે રહ્યા હોય ને તો તમે ગુજરી જાય. મેં કીધું હાઈ ક્લાસ પિક્ચર બનાવવામાં હીરો તરીકે
અરે વસંતભાઈ કમલાસન ને બધું ગોઠવી દીધું કઉ છું, 1,50,000 માં હિરોઈન નક્કી થઈ ગઈ રૂપ માલી ની, બોલો. અને 2 દિવસ પછી આવે છે જામનગર, 3 મહિના નું 1 ધારું શૂટિંગ, બાપુ દૂતા કાઢી નાખું. શું વાત કરો તમે,